બેઠા બેઠા કંટાળો આવતો તો અને અમાર હાટું વળી કે ના હોય તો હાટું 2 કલાક આરામ કરો. મને આરામ કરવાનું ગમતું નહીં, બેઠા બેઠા કંટાળો આવે. મેં કીધું ના હોય તો હેતર આમાં ઓટો મારતો આવું અને ફરતો આવું. કોઈનો બોર ચાલુ હોય તો નાતો આવું. રૂમાલ તો લાવ્યો જ છું. ઘેર બેઠા બેઠા આપણો ના ફાવે. કોમ કરવું સારું ગમે પણ બેસી રહેવાનું કંટાળો આવે. એટલે મારા હાટું કીધું તમે તાર ઘેર રહો અને હું ઓટો મારીને આવું હેતરમાં. ઓહો કોઈ તમાકુ નીકળી છે, જબર તમાકુ નીકળી છે. મારા હાટું વળી હું રહે નહીં ગામમાં મને લાગે છે. પૈસા ભેગા થઈ જાય. વાવેતર કોકનું દેખાશે ને હવે તો ઓટો મારતો આવું જોતો તો આવું. બેહીરામ તો જિંદગી બેઠક જેવી થઈ જાય. આમ તો ફરેલા હોય ને તો હાથ પગ હારા ચાલે. મૂળા ને પાલક ને ઘણું બધું શાકભાજી વાવ્યું હો. જો હેતરમાં ઓટો મારવા આવ્યો તો કેટલો ફાયદો થયો. ના હોય તો કોઈ ના હોય તો મૂળા બુળા સૂંઠવા દે. મૂળા સૂંઠવા દે. મારા હાડોને કેવું કે મૂળા લાવ્યો ખોટ તો શું મૂળા છે. મૂળાની વાત નહીં થાય યાર. બેઠા બેઠા કંટાળા હોય એના કરતા જો આ ફરવા નીકળ્યા ને તે કોક વસ્તુ મળ્યું. અને શાકભાજી હશે બાજુમાં પાલક ને ના હોય તો પેલા મૂળા લેવા દે. મૂળા લેવા દે. કોઈ નહીં એટલી કરા શું મૂળા છે. મૂળાની વાત નહીં થાય. ના હોય તો મૂળા સૂંટી જ લેવા દે. ઓહો હા તો મૂળા છે કહું છે. આ મૂળા આવા વગડ્યા છે તો આ ગળદણી છે છે. ખરો ખરો મૂળા વાઈ જોણ્યા છે હો ભાઈ. ના હોય તો સૂંટી જ લેવા દે. છે હું મૂળા છે. આ અમાર હાડું ખાવે ને ખુશ થઈ જાય કેવું કઈ મૂળા લાયા છો. નાવા તો રૂમાલે લાવ્યો તો નાવા તે કોમમાં આવી ગયો વળી. મૂળા લઈ જવા થયું કોઈ આવી ના થાય પાછું ન કર. આપણો મૂળા જેવા કઈ નાખીએ. આ તો મૂળો ચપ્પાથી કાપવાનો છે પછી કોળીથી કાપવાનો છે. સારો પાલક કોઈ નીચી વાટવા દે એનું. ઓહો અસલ વસ્તુ તો આ બાદ રહી જાય. ઘરધણીને વાઈ જોણ્યું છે હો શાકભાજી. આખા સારા ને સારા બનાવીને મેળ દીધા હશે. ગમે તે વસ્તી ખાય. ઓહો અને ઘેર શાકભાજી ખોરીએ છીએ. કોઈ આવા ના કરી વાર એટલે બસ લઈને નીકળી જાય પછી ચિંતા નહીં. બસ અમે વધારે વાત શાકભાજી કરતા હતા તાજના થઈ ગયો ને શાકભાજી. હવે તો દાંતેડું મેલી જવા દે વટાણ. ખાવાનું દાંતેડું મૂળા બધી દેવા દે. અમે ચિંતા નહીં. અમારા હાટું કે શાકભાજી લાવ્યો. ખાધેરો તું આવી જા. હવે તો નીકળી જવા ઊભું નહીં. 10 વાગે છે ને એટલે ડોસી ખરીને બોઘા કરવા માંડ્યા. ડોહા ગોમમાં જો લઈ આવો. બટેકો લાવો કે ભટ્ટા લાવો કે ગમે તે લાવો. અમે રોજ તો થોડી જુદી જુદી શાકભાજી લાવું. અમે જેટલું લાવું. એક દારો કઢી બનાવે છે, એક દારો દાળ બનાવે છે. આજ તો કોઈક નવી વસ્તુ લાવવી છે ને એટલે મેઠી લાગે. રોજ કરીને બટેકો ખાઈ ખાઈને તો મુયા કંટાળ્યો છું. હું કરે કયો. ઓહો આ શું આવે છે યા ગોમના મેં. ઓહો આ તો મેલો જ. અરે મેલાજી સરપંચ મજામાં. તમે તો તમારા હાડુની આઈને તો ધંધો ચાલુ કરે કહું. આ જોવા તો ખરા મૂળા જોવો ખાલી. આવું છે મૂળા છે મૂળા. આ મૂરો હા હોતાળ હું છે. હા મૂળા તો વાત થાય જ નહીં. હું તો વળી કીધું આવડું મોટું તો શક્કરીએ હોતું નહીં. અરે શાકભાજી વેચાવા આવ્યું તો સસ્તું હતું. હા પેલો ધણી ખેતરમાંથી કાઢી સીધો વેપાર કરવા લાવ્યો તો તે મેં કીધું ના હોય તો શાકભાજી મૂળા લેતો જવા દે. મહેલાજી પણ મૂરો બનાવ્યો હા ભાઈ બનાવ્યો છે. અરે સરપંચ મારી જિંદગીમાં આવડો મોટો મૂરો જોયો નહીં. આ મૂળો આટલો જાડો થયો હોય તો ધણી કેવો છે હોનો. ખાઈ જાય ઓહો. લ્યો તમે તો લેતા જો. કેમ લેતા જો મને આલો હા. અરે શાકભાજી લેતા જો. કોઈ પૈસા બહુ નહીં ખર્ચી નાખ્યા. હા ઓવા લ્યો. ઓહો આટલો તો ટાઈમ. એ હા મૂરો કાપે ને હા. અઠવાડિયું તો અરે મૂરો જ ચાલ છે. પાલક લેવો છે. બધું લાયા છો. અરે શાક આવ્યું તું વેપાર મફતમાં તો આપણે કશું છોડતા નહીં. લાવો લ્યો સારું થયું તે વળી આટલા પૈસા તો બચી ગયા. પાલક લેતા તો સારું કર્યું મેલાજી ભેગા થઈ ગયા. આ પાલક લીધો છે ને હા. એ રાતી બનાવીને ગોટા
અને અત્યારે ગલ્લતી ગોમમાંથી ગોઠિયા લેતો જાઉં એટલે અડધી વેળા તો આમાં જતી રહે ગોઠિયાના મૂરામાં. અરે તમે તાર શાક બનાવજો, લાયો છું પાલક આલ્યો ના અમે તમે આલ્યા છો મૂરા, અમે મારા પૈસા ખર્ચવાના જ ખાલી ગોઠિયાના જ કે. ના તમે તાર આ તો કીધું આ તો કોથળી ગોઠિયા લેતો મારું બેટું પણ મૂરા જોઈને આવું આવે છે કે ના મૂરો થયો છે ભાઈ. હો નહીં થયા મૂળા, જબરો થયો હો, જબરો મૂળાની થયો. વાત નહીં થાવી, હું મૂળા થયા છે. આવા મૂળા તો પહેલી વખત જોયા છે. એટલે તમે હાથું લઈ લીધું? અરે મારે હાથું લે શાકભાજી લાવે. ખોટું લઈ જશો અરે એક નંબરનો ચીંગુજ છે અને આવું સસ્તું પડશે ને તો ફરીથી લેવા મોકલશે. અરે 100 રૂપિયામાં તો આ બધું લાયો. 100 રૂપિયા? 100 રૂપિયામાં. પેલો ડાલા વાળો કે ઉઠાવો કાકા, મેં કીધું સસ્તું સાથે લઈ લેવા જો. હારું ત્યાં 100 મહિનો મૂરો હેતરમાં નહીં રહ્યો ને કે ટ્રેક્ટર થી કાઢવો પરત. સાચી વાત છે. શું કરે, લેતા તો અને જરૂર પડે તો આવજો, 2 મૂળા બીજા લઈ જજો. ઘર હમો ઓટો મારો ચા પાણી કરીએ પછી. અરે અમારે હાડું કે તમારા હાડું ના ઘેર રહો તે. ના આઈએ હળો ચા પીવા અને હોતા રાતે આવો તો રાતે આવો. આ પાલક લીધો જ ના હોય તો ગોટા બનાવું. ના ગોટા તો મને એલર્જી છે, આપણે ખાવું નહીં પણ ચા પાણી કરવા આવું. આમાં ગોટો ને શું એલર્જી? હા મોટી એલર્જી છે. એ વાત સાચી કરી. બધું દુઃખ હારું પણ એ દુઃખ ના અરે હારું. એનો વખો બહાર આયા પછી હારું થયું મેલોજી ભેગા થઈ ગયા. આ 2 મૂળા તો 2 કિલો ના છે. ના હોય તો 500 જેવા લઉં ગોઠિયા, એટલે ડોશીને 2 ના હોય તો મૂળા અને ગોઠિયા ટચકાઈએ. અત્યારે શાકભાજી બનાવવું નહીં, તાતી બનાવીશું ગોટા. હું ખેમલો બધા બગાડી રહ્યો છે ને એટલે મેના ભાઈબંધના ઘેર બગાડવા બેઠો છે. આ બીજા વખત મારા ઘેર હાથ નાખ્યો અને મારા ફૂ આવે ને એટલે ફુવા હાંગત સંબંધ બગાડવા મળ્યો છે. અને મને ખબર નહીં પડતી હોય કે મારો હાડું ચોર છે તો મારા ભાઈબંધ આગળ સંબંધ બગાડું છું. મને લગીને શરમ નહીં આવતી હોય. અને ખેમા તમારો હાડું આવ્યો છે ને તે અમે 4 દાડા રહે પછી 4 દાડા પછી કના પહાન જહો ગોમમાં તમારા હંગાત કોઈ બેહવા વાળું નહીં. પછી સોમા કાકા પહાન આવશો ઢીલા થઈને પણ હાખો તવન તો પહેવા નહીં દેવા. મારો ફૂવો શેવો ગુલાબ ફૂવો ખાલી આમ કોઈનો સણકો ના ખામાં એના હોમું તમે સણકા કરી ગયા છો, સંબંધ બગાડી ગયા છો. પણ હાખો મારા ફૂવાની તમે આબરૂ કાઢી હે ને મારા ફૂવાનું કચરિયું ખાઈ ગયો પણ તારું કચરિયું કાઢી નાખું છે. હાખો ઓહો આ હું આવે છે ચાડિયા જેવું. પુંજા આ હું આઈટમ લાયા તમે? એટલે નહીં દેખાતો આવું સાહેબ મૂરો છે. તારી જિંદગીમાં કદી જોયો છે? આવડો મોટો મૂરો? કદી તારા ડોહાઈ પુંજા ડોહાઈ વાયા છે હેતરમાં તો ખબર હોય? મૂરા તો અમાર ખાવા હોય ને તો ગણાય છે મૂરા. હા તાર તો ફેક્ટરી છે મૂરોની. સુધી મફતમાં લાયો ખો? એ મફતમાં લે કોણ હાલે છે મફતમાં અત્યારે? જબલું બબલું સાનાય તે આ મેલ્યો બોડામાં તો એકી મૂરા બોડું ફૂટી જા. મેળવાની વાત કરી છે. તને ગરમી તો કરતો જ નહીં. તમ હજી તો રી કોઈ ઉતરી નહીં દઈ તે જરા આઈને ધમકી આલી જોતો તે. ધમકી આલ કચરિયું મારા ફુવાનું ખોવાનું તું. તમારા બાબુ. ફૂવાનું તમારું બધોનું એકદાર કંટાળે તો કચરિયું કાઢી અને નાખ્યો. સરપંચ ચોર મરી ગયો છે. તો પછી તમને બીજા કહ્યું. અંગાથી ગરમી શું કાંઈ કરે? ચોર મરી ગયો હોય તો ગરમી કરકા જીવણીઓ ઈ લઈને આવ્યો તો પછી હા તે જોઈ વિચારીને બોલ લે. પેલા કોઈને ચોર નાખીએ નકશો કંટાળેલો છે ને મગજ નું મેલ છે ને તો ફરી જાઓ. મેં કંટાળેલા જ છે. તું એકલો કોઈ કંટાળેલો નહીં. જિંદગીથી હું તો કંટાળેલો. એક દાડો મગજ નું શેક ને મેલ્યો ને એ ઉપર જતો રહે. હવે સોની મોની હેડવાનું કર હેડવાનું. સોની કદી મોની ખાધા છે મુરાન ગોઠિયા? ના નહીં ખાધા મેં તો. અરે જિંદગીમાં જોયો છે આવડો મોટો મૂરો? ના મેં તો નહીં જોયા. જોયો હોય નથી તો ના હોય તો ઘેર જઈને ગોઠિયાને 2 ખા. આ ગોઠિયા જ ખાવાના છે. 7 રૂપિયાના મૂરા અને 70 રૂપિયાના ગોઠિયા. તું કોઈ નહીં કરો ને ગોઠિયા જ ખાય. આખો સોમા પુંજા એકદાર ગાંઠમાં આવો એકદાર એવા મારવા છે ને તે મોઢામાં જે ગોઠિયા ખાવાના દોત છે ને એ પાડી નાખવા છે. મારા ઓળશા જોયું નહીં કે બળતા બળી નહીં. અત્યારમાં હવારે કીધું વેલા મારા ભત્રીજા શોમાની જીયાવા દે. તે શોમાના અહીં જઈને આવ્યો આમ પાછો જીવણિયાના અહીં જવું તે વળી ઈકન કોક નાસ્તાનું ઠેકવાનું પડશે. પેલાને તો આગળ પાછળ કોઈ છે નહીં એટલે બાપડો ચા પાવે ને તો એ ચલવી લેવું પડે જે હોય એ પછી. પણ ખર્ચામાં તો જીવન ખરો હો. 2 ટાઈમ અસલ ખાવાનું નાસ્તો ચા પોણી અને એની બાયડી લંકાને તો કેવું જ ના પડે. ફુવાના લુગડો ધોઈ નાખે છે બોલો. આમ આટલી બધી લેર ફુવાનું હોય આ હરીમાં પછી હું દુઃખ હોય કયો.
લોચા તો ગોમ વાળાના જ છે, બાકી ફોન બીજું કોઈ દુઃખ નહીં. ઓહો પેલો મેલ્યો લુખો નહીં હોમો મળતો મને. નક્કી મારો દાડો બગાડ છે આર્યો આજે. ઊંધું ગાલીને નીકળી જવા દે. ચોકથી ઉઠાઈને આવ્યો લાગે છે. મૂળાનો ધંધો ચાલુ કરે ખું. હું મૂળાનો ધંધો ચાલુ કરું એવો નહીં, તમે પેલા લહણનો ધંધો કરો એવા હારા લાગો છો, બીજું કોઈ નહીં. શરમ વગરના ઉઠો એવો આગેવાલે ઝપક નું રોશન વાળીને આવ્યો એવું લાગે છે મને એટલે તો. લોકો અહીંથી નહીં લાયો. ડાલામાં વેપાર થતો તો સસ્તું શાકભાજી હતું, મારા હાડુઓલે કીધું લેતો જાઉં, નહીં લોકોનું રોશન વાળતો. મને તમારું નહીં કોઈ લાગતું તું સસ્તું માં લાયો હોય. આ કોકનો બૂચ મારીને આવ્યો એવું લાગે છે વેલા વેલા. હા, તમને તો લોકોનું ચોરી કરીને લાયો હોય એવું દેખાતું છે. ચોરીઓ તમે કરો, અમે ના કરીએ. અલ્યા મન્યાળી ભાઈ મણ ઉંદેડા ખાઈને પાટો બેહવા જોય કદી ના બેહે મને ખબર પડે ને. નક્કી આ કોકનું રોશન વાળીને આવ્યો લાગે છે હવારે વેલા વેલા. સુધરો કે સુધરો. બાપ ગોતરમાં જિંદગીમાં તમે ના સુધરે, તમારી જિંદગી અમના અમે અવતાર એળે જા તમારો. લોકોનું ખરાબ જ કરવું છે ગોમમાં બસ. હગે વાલે તો જપો, એ અગથી રહ્યા નહીં ગોમમાં પણ હોય હગે વાલે તો જપો. આ એરંડોમાં પાણી વાળવાનું છે તે વહેલા જવું પડશે. લાઈન બાઈન કમ્પ્લીટ કરવું પડશે, નેક કમ્પ્લીટ કરીને અને પછી વારવાનું છે. બસ થાકી ગયો, આજ તો આખો દાડો થાકી લાગશે. સવારમાં હેડ્યો છું, કોઈ મજૂર ના મળી. મજૂર મળી વાત તો વળી સારું હતું. તો એ પોતકા મજૂર પણ કોઈ મજૂર નહીં મળે એવું. ઓહો હવારમાં શોક રોશન વાળી જો છે. પાલક ખાસું બધું વાટી લઈ ગયેલો છે દાંતેરાથી. પાલક લીધો હતો. ઓહો મૂળાએ સૂંટ્યા છે ને. આ નખો દે શિયો હશે. એનું બેટ જાય એની ઠાઠરી બંધુક ખરા બફોરે એને લીલા કોટે બાળું. આ નખો દે ઓછા નહીં. વહીવટ બાપુ વાઈ જવાય એમ જોકે લઈ જશે પાલક ને મૂળાને. આ શિયો તો લે વૈકણ આલુ તારું બેટ જાય કાઢી નાખેલા શરમ વગરના. લગ્ન શરમ નહીં આવતી. આજ સુધી જીવન મુસાના હેતરમાં ચોરી થઈ નહીં. આ શું ચોરી કરી જો. આ જીવનના હેતરમાં એક હરી તોડવી હોય ને તો જીવનને પૂછવું પડે. એવું બધું ધાકસા જીવનની. અને શું ચોરી કરી જો ઓને પકડવો તો પડશે. આ ચોરને નહીં પકડો ને તો પાછો આજે નહીં પાછો કાલે ચોરી કરી જા. એટલે ઓને ગમે તે કરી ખોલવો પડશે. ગમે તે ચોર તો પેદા થયેલો જ લાગે છે. આજ સુધી કદી અમારા ગામમાં ચોરી નહીં થઈ અને આ ચોરી કરીશું જો. હા જો કે દાંતેરું એ જીવનનું, પાલક એ જીવનનું અને મૂળા જીવનના. ખાલી એ તો ગોઠિયા જ લાવવાના રહ્યા કા. આ પાલક લઈ જશે ને મૂળા લઈ જશે ને પણ હાથમાં આ દાંતેરાથી તારા હાથ કાપી નાખવા છે. મેળવા નહીં તારા હાથ. પછી હું જોઉં છું ગમે છે ચોરીઓ કરે છે. કામ કરો છે. ઓહો શું થયું? બસ શું થયું છે? તમે તો નહીં વાર રાખતા હોય. ગમો ચોરીઓ થાય છે ને. હું તો હું હોર રાખું હોય ઘેરથી હાલ હેડ્યો. હું થયું કે ને અલે મારા હેતરમાં પાલક અને મૂળા લઈ જશો. અને એ ઓછું નહીં લઈ ગયો પાછો. પોટલું બંધી લઈ ગયેલો છે, વાઢી લઈ ગયો એવું લાગે છે. કીધું ના હોય એમ કેવું છું. અલે કોઈને મારા હેતરમાં લેવા હોય તો મને પૂછીને પછી આવે કઈ. તારા હેતમ કોઈ ના આડ. તાણે જીવણિયા હા તી સરપંચ મુરાનો પાલક લેવાનું કીધું તું. એને કહેવાતું છે એ તો લુખ્ખો છે. તાણ એ તો મને લઈને હોમો માર્યો. હા કાળિયા સરપંચ ઓછો નહીં. આ ચોર છે એક નંબરનો. મારા ઈથી લઈ ગયો. જીવણિયા કાયમ નો ચોર જ છે પણ તમે અમારું કેવું છે અભરો છો. અમુ સંભળાઈને છોડવા નહીં. પેધ્યો કરે છે ને તમે. આ પૈસા ગોમો વાપરી જાય છે એટલે વાયકલ ચોરીઓ કરે. અને એવાને વાયકલ હું કા પેધ્યા કરો છો તે તો નહીં ખબર કા લાફા મેલેતા ને. હું વાયકલ હોય તો સરપંચ પગ ના મેલે એક. ઓવા અને હું હાલતોય નહીં વાંધતો. તારા એ તમ તો કોઈ પહેતું તો નહીં. પણ સોમલા બીજું કોઈ નહીં. આ પેલી ફુવારી આપણો ઝઘડો છે ને એ રીહમો આરો સુંટી જો છે ને વાટી જો છે. જીવને નક્કી તારા મુરા સૂંટવાના છે ને. અરે મુરા સુંટો ને પાલક એ વાટી જો. ખાવા તો નહીં જ દેવો. જીવનિયા અરે આજે મુરા લઈ ગયો અને કાલ બીજું લઈ જાય કી દાવગન. અરે લઈ જાય આ તો રસ્તા નીકળ્યો હોય તો. તો ખરો હોય તારા હેતરમાં પાવરાન બધું પડ્યું હોય ગમે તે તો ખભા કરી હેઠતો થાય લે. ઓનો જતો તો નહીં કરવો. આ તો મોટી કર્યા ચોરી જેવું કરે. નહીં. જીવનિયા તું હેર તું તું ના આજે મુરો નહીં ખાવા દેવો. નહીં ખાવા દેવા. પાવડો લોતર પાણી કાઢવા હી ના. પાવડો દાંતેરું ઘેર મેલી સીધા એના ઘેર જઈએ. મૂરો તો નહીં જ ખાવા દેવાનો એને. અને એનો મારા હેતરનો મૂરો ખાય
જેવો તેવો પણ જીવન મુસારનો મૂળો છે એને ખાવા તો નહીં જ દેવાનો. જીવાની આમ તો જવા દેતો ને પણ તે દર ફુવા હાંગાત ગરમી કરી જશે ના, એટલે જતો તો જતો નહીં નતો. કરો આજે ઘાટ આવ્યો છે ને આવ્યો છે. કીધું આયા હોત તો આ ચાઈલો ને એવું ઉતારવા આયા તા તે ઉતારો જ નહીં પણ શિખર આયા હવારે ઉઠી છે એવા શું નાહી તો હજી એ ખબર પડતી નહીં બિલકુલ એ મારે કોમ હોય ને એટલે ગમે તે શોખ આઘા પાછા થઈ ગયેલા જ હોય ગમે તે શોખ આઘા પાછા થઈ ગયેલા જ હોય શિખર હોય ટેકો કરાવવા આયા છે કે હોય રખડવા આયા છે એ ખબર પડતી નહીં ખરો કોમનો તાકડો હોય ને એટલે શોખ ફરાર થઈ જાય ખાવાનો ટાઈમ તો હા ને એટલે પછી દોડતા આવશે કે હાટું હું બનાવ્યું છે આમ હાકો છે એટલે મારે શું કહેવું કે ભાઈ ઘેર જતા રહો એવું તો કહેવાય ના ઈવન જ વિચારીને કોમ કરવું પડે ઓહો આવો લ્યો હાટુ લ્યો આવું લાયા અરે શાકભાજી લાયો હે શાકભાજી લાયો શોથી લાયા હાટું અરે ગામમાં આવતો તો વેચાવા આવ્યું તું હા તે લેતો આવ્યો હેતમ થઈને પાછો પેલા કાચા નેળીએ થઈ ગયો ગામમાં હે હોવા ઓહ તારી આ તો મૂળો છે કે મોટો મૂળિયો મૂળા છે મૂળા હે તાણે આટલી સર્વિસ થઈ જાય પણ કોઈ દા આવો મૂળો નહીં પાડે આવો મૂળો જોયેલો ને એનો ઓહ, છે ને મૂળા બરોબર અને આ કોઈ પાલક છે ઓહો હા, વીર છો પાલક લાયો છું હાટું આ બધું શોથી લઈને આવ્યા તા ને તમે અરે ડાલુ ભરીને વેપાર કરવા આવ્યો તો ગામમાં હા તે કી 50 ઉઠાવો ઓહ તારી મેં કીધું લાઈન બાર હાટવો લે 50 રૂપિયામાં તો અત્યારે મૂળાય નહીં આવતા ના ના સારું કર્યું અમે અત્યારે શાકભાજીની સીઝન હું છે બધું ઉલસું થઈ ગયું એટલે આલવા માંડે ખાલી આ કરવાનું ચાલે લાયા આ તમે આયા ના ને ઉતારવા આવ્યો તો પેલો સાધન વાળો હે? તાને એકલાય ઉતારી કેળો રહી દે મારી અરે ટાઈમ સાધન વાળો આવ્યો એને કે વહેલા આવ્યો હોય થોડો હા તો ના ઉતરાઈ જો ટાઈલો નહીં હા ગયેલા તો કમ્પ્લેટ છે નહીં ગયડા મૂળા મૂળા કુણા થી યાર મૂળા મક્ખણ જેવા છે તમે જોવો ખાલી હાડું એ વાત તો સાચી પણ હું કહું છું હા કુણના વારમાં ગોઠિયાન મૂળા પૂજા ખાધા નહીં આ ઈમો લાયો તાણ હે? ઓવા કીધું માર હાટુ ગોઠિયા મગાવ અને મૂળા બે જણા બેઠા બેઠા ખાઈએ એક હાડું લાવ્યો મૂળા અને એક હાડું લાવા ગોઠિયા બે જણા બેઠા બેઠા ખાઈએ અને સુખ દુઃખની વાતો કરીએ બરોબર છે તમે બેહો હું હાલ બજારમાં જઈ હા. અને ગોઠિયા લઈને પાછો આવું છું ખાલી ખાઈ જોજો ગોઠિયા અંગાથી તમે યાદ કરી દો કે ના અમારા ગામના ગોઠિયા ફેમસ છે પાછા હા? ઓહો આવો તો કિલો લેતા જાઓ અરે તમે ચિંતા કરશો ને હું આવું છું બેહો અને તમારે હાડી આવે ને હા. તો આજ તો કે પાલકની સબ્જી જ બનાય હો કશો વાતો નહીં હલો પડ્યું ભોય કશો વાતો નહીં ધોવાનું છે બધું હા તે કહેજો ના તો ધોઈને મેલો તાર એ પછી તો ધોઈએ છે હળો તઈ જતા પાલકની સબ્જી બનાવજો કે હાર આમાં પૈસા તો મી શું રૂપિયો ખર્ચો છે મફતમાં લાવ્યો છું ખાલી ગોઠિયાના પૈસા ખર્ચ છે એટલે ઘણું મૂળા ને ગોઠિયા ખાઈએ બે જણા બેઠા બેઠા આ તો ઘેર ડોસીને કહીને આવ્યો છું કે હું જઉં છું હોઠીઓ ભેગી કરવા ના ભાત મોકલાવતી કે ના નાસ્તોય ના મોકલાવતી મૂરો લીધો છે એક આખો દાડો ચાલે એવો અને કિલો ગોઠિયા લીધા છે બરાબર ગોઠિયા મૂરા ખાઈ અને પછી હોઠીઓ ભેગી કરવી છે પહેલાં એક વખત ખાઈ લેવા દે થોડો ઘણો નાસ્તો કરીને કામ કશું ચાલુ કરું ચપ્પુ ને બધું લઈને જ આવ્યો છું મૂરો પણ છે પણ હો હાય બોમ્બમાં જેટલા જોતા હતા ને એ બધા વિચાર કરે કે મૂરો શોથી લાયા હું તો વળી કીધું આવરો મોટો મૂરો રહ્યો ને કાઠો દોટ હશે પણ આ તો કૂણો લવાક છે હો જબર ચપ્પુ હેડ હું ચકચકાત મૂરો થઈ ગયો છે હા એક ભૂલ તો કરી જ છે મોટી ઘેરથી થારી કે તો ડીશ લાવ્યો હોત ને તો કટિંગ કરીને જાણું પછી મજા આવત ઓહો આ એરંડો પૌધો રે ડીશ જેવો જ છે કે સારું કરી એરંડા ખૂણા બેઠો છું આ જબરો મેરાઈ ગયો હો. ના ડીશ કે ના વાટકો કે ના તોહણું ખેતરમાં ખાવાની તો મજા જ ઓર હોય છે પાછી સરસ જબરું હેડર હો ચપ્પુએ જોડે શક્કરિયાના ભાગ ના પાડતો હોય સ પણ મૂરો હો
હાય અમુ કમ્પ્લેટ અમુ ના હોય તો ભગવાનનું નામ લઈને શરૂઆત કરવા દે. એક મેલું ગોઠિયો અને થોડો કટકો મેલું મૂરો. વાહ ભાઈ વાહ, મૂળા ગોઠિયા ને તો વાત થાય નહીં હો. હું મજા આવે છે, હું મજા આવે છે. એમને બધા વાતો નહીં કરતા, ગોઠિયા મૂળા ખાવાની મજા આવે છે. વાહ ભાઈ વાહ હો, બરાબર ખાવું છે પછી કામ કરવું. આ ઘેર જઈને આવ્યા પણ ઘેર તો નહીં રે. કેતો તને કે હોઠીઓ ભેગી કરવા જેવો ખરા બફોરે. ભેગો થયો હોત તો તઈને આવી પાડી જોત મૂળા હંગાતી ની. પણ એના હેતમ દબાઈ ગયા બરોબર નો. હા કદી આપણા હેતરમાં પગ ના મેલે. ખરા એના બપોરે. બાપાનું છે હેતર અરે આપણા બાપાનું છે. અને નહીં પૂછ્યા વગર લે હાનો. અરે પૂછી લઈ જાય તો એના પૂરેટું બંધાલું પણ નહીં. પૂછ્યા આગળ તો મારા હેતરમાં કાલ પકડી એર્યો લઈ ગયો, કાલ બીજો પેદ્યો પર. હા બીજો નહીં આને નહીં તો- બોલતા હતો. આરો કાયમી પેદો પડે વને પૈસા વાપરી ના જો કેટલા લેટવો છે લેટવો. ઓછો નહીં પાછો આરે અને ગામનો સરપંચ અને આ બધા હેતરોમાં ચોરીઓ એટલે કરવાની કહેવાના કે સરપંચ અને સતો ચોર. તાણે? આ ગામવાળો કશી ખબર નહીં પડતી હપુસી. હા જોકે શેવો ઝાપોટા બેઠો બેઠો ખૂણો બેહી જોકે હેઠાના ચોક મૂળો ખાય છે. મૂળો હેતરમાં આપણો. લઈને આવ્યો છે. ના આજ તો મૂળો લઈ લે ને નીએ પાડી દે હોય ના હોય લે ગામમાં વેચાવા આવે ને એ તો બધી મૂળીઓ કહેવાય, એ! આનું મૂળો કહેવાય. પછી આલે આ પાછા લુખવાડે હતી આવી. જો હંતા દીધો જોઈ લે. છે ને? શરમ વગરના શરમ આવે છે કે નહીં તને ખાવું હોય તો કઈ લઈ જા કે તને ચોરીઓ ચોરી કરવાનું કરતા આવે છે શરમ નહીં આવતી લે. હા? આની વાત કરવા લે, મૂળાની વાત કરીએ છે એની વાત કરો છો તે તારા બાપાનો મૂરો છે આલે. અરે મારા બાપાના હેતરમાં મારા વાલો બાપા છે છે મૂળો. જીવણિયા વધારાની હોશિયારી કરે ને હો. તું જેનું તેનું આઈને ચોર કીધું ને, આ ચોર નામ ભૂલી જા નકા જોઈ દે રામપુરી તે શું કરે? મૂછો કાઢી નાખ્યો હવે. આ મૂસો કોઈ સહેલો કરવા નહીં રાખી અને તમારે જેવો કોઈ ચપ્પલ લઈને આવતા હોય મૂસો કોઈ કાઢવા નહીં રાખી હોય ચપ્પલ થી વાત કરો છો તે લે આટલો બધો ગરમ શેમ થાય છે? ચોર આ છે ગરમ. એક નંબરનો. ચોર ના કેતો, ચોર ના કેતો જીવણિયા જો એ સરપંચ ગરમી ના કરતો. જીવણીઓ એકલો નહીં નો ભાઈ સાહંગ ગાત આ સેહમની તો ફોડી નાખશે. તૂટી જા ટોપ ઉલાલ મેલી. એટલે બધા વાયકણ શેમ આવે છે? લે હું દેખો પડે તારે જે વાય આવે છે. ચોરીઓ કરે ને તો પછી તારાઈ જાય ચોર કે કેન જીવણિયા, ચોર કેન. ચોર છે એક નંબર નો આખો ગમો કાઢી નાખેલો તું ચોરી ચોર બોલ ચોર સરકારી ખેતરમાં એમ કે તારાય થી હું ગાલ્લો ઉપાડ્યો. ગાલો તો ઉપર જો તાલા મૂળા ને સુંટાયો સમ સુંટાયો એમ કે એટલે તારા એકલા એના જ મુરાસી લે. બજારમાં મુરા થોડા મરે છે. આવો મૂરો આખા ગામમાં કોઈ નહીં નહીં. ચમ જીવણિયાના મુરાસ અને બીજા બધા હું શક્કરીઓ છે. કોઈના એકલ ગમો મૂળા વાયા નહીં અને આજે મારા હેતરમાં તું મૂળા અને પાલક લઈ જો અહીંયા પાછું પૂરેટું બંધીન ઓ ઓછો નહીં એ જીવણિયા જો ખોટો આરોપ ના નાખતો ને કે મારા જેવો કોઈ ભૂંડો નહીં જો. આ તને કહી દીધું. અને આ બાગર બિલ્લાના હમા પડશે ને તો કોક દારો ખોટો દારો છે. એ બાગર બિલ્લા ખોટો બધા છે ખોવાઈ જાય કોઈ એક દાડો આવશે ને એટલો એ બધું જવા દે મારા હેતરમાં પગ થી સમ દીધો કે એ તારા હેતરમાં મારો જુત્તો પૈયા પગ ના મેલા જો. આ તને કહી દીધું. એટલા મૂળો લઈ લે આ મૂરો હેડીને આવ્યો. એ. હેડીને આવ્યો મૂરો. એ જીવણિયા મુરાન હાથ ના અડાડતો ને હાથી નહીં પડ્યો રહેજો. અરે. પેલો મુરો કાપ્યો ને એમાં તપસી કાપી નાખ્યો હાથ. તું કપાઈ જે રવા દે ને. મારા હેતરમાં મૂળો એટલે ખોવાઈ જાય તારા તો હેતરમાં મુરા છે અને બીજાના હેતરમાં આ મુરો. તારા હેતરમાં જુદા મુરા છે. મારા હેતરનો મૂળો છે આવા મૂળો અરે આ ખોવાઈ મુરા જાય. બધા અવાજ હોય ધોરા જ હોય. આ મૂળો જીવન મુસાડનો છે અને બજારમાં પડ્યો હોય ને તોય કોઈ કે કે ના આ તો જીવન મુસાડનો મૂળો છે આવડા ને આવડા મૂળા છે કોઈ આવડી મૂળીઓ નહીં જાણી જાણી એવું વાત કરી સીધી એટલે આ બજારમાં બધા ફરે છે એટલે તારા નામના મુરા ફરે છે. એ બધા હું મોકલાવું છું મને તારા ખબર સિવાય બધું કોઈ મુરો આવતું જ નહીં બોલે. તું એ બધું જા દે આવડું દોઢું બોલે નહીં ચોરી છે લાવો કરીને સમીર કે કે. જીવણિયા તને એક વાત કહી દઉં છું લે મને ચોર ના કેતો હો. ચોર ના કેતો. ચોર જ છું કે દાડા તારા હેતરમાં કે દાડા પાડે મને અરે દાડા પાડ્યો. હાલ તો આજે લઈને લઈ આવ્યો જઈ છે. શું લઈ ગયો? ઈકન થઈ મૂરા લઈ જો ને. પાલક ને બધું લઈ જશો ને. અરે નહીં તમારા મુરા લાવ અરે, મી નહીં પાડ્યો. હા? રસ્તામાં જતો અમારે મને. એ તો ગામમાંથી લાવ્યો તો. ગમવાની. કોઈ જીવણિયાના હેતરમાંથી નહીં લાવ્યો અરે, મુરા. એટલે ગમો તાર બાપુ વાયા છે તે ગમો આલે મૂળા જીવણિયા જો બાપા આમુ ના પોકતો હોય ને બાપા આમુ ના પોકતો તો તમે મારા- કહી દીધું. તું મારા હેતરમાં મૂળો ચમ નકા લાવ્યો મોઢામાં ગોઠિયા વેરાઈ જાય છે ને એમ વેરાઈ જાય. એ તારા દોસ્ત વેરાઈ જાય સોનું સમજો. બોનું સંભાળવાનું કરતા રહું શું શું અમારો તો સબ પરે છે એમ કહી દેજે. લે, લે, લે. હા, તારે શું કરવાનું છે એમ કે.
મૂળો મારા હેતરનો અને જોક ખાઈ સા પાછું મેકી દે ને કે પડી જાય આ ગોદા ને કમા તને ગાલી દે હવે એના પર ચપ્પુ સરાવા દે મેકી દે મૂળો ખા દે. અને બે ખાલતો જ નહીં જીવણિયા તને કહી દીધું જે દાડા ચોર પકડાય ને મુવાય ને કે ગમે તેવો બીજો હોય તું તારા હાથ પગ જુદો કહી નાખજે અને ઇનામ ચોર કે ને તો કોક દારો ખોટો દારો છે તને કહી દીધું લુખ્ખા ચોર આ તો દારૂ મૂળો ખા આ તો ચપ્પુ બારીને બીવડાવશે અમુ પાછું પગ ના મેલતો હેતરમાં હોય નકર વધી નકર આ તો પગી પડ્યો રહેશે એવો તારો તો હેતમ બાજુ ચોટિયા કાપી નાખશો. કહણી કરીને હેડ્યો એવો ફરજે જોને તું એકલો હેતરમાં મુરા ના આવતો હોય બહુ પાવર આવ્યો છે જીવન બહુ પાવર આવ્યો છે ને હજી પાવર તો જોયો નહીં પણ એક દાડો ડીમ ગોરો થઈ જાય વર રાખજે મારા ઓરછા જેમ તી એકલે જ મુરા વાયા છે જેમ બીજા કોઈને દુનિયામાં મુરા જ નહીં વાયા હોય આ અહીંયા સુંટી પડ્યો રાખી કરે હેતરમાં જઈને મુરા સુંટી જતો હોય તો મથીને મજા આવી હતી મૂળો ખાવાની અને મજા બગાડી નાખી આ જીવણિયા હાખા તું એક દાડ મારા ગાંઠમાં તને બધા વાયરા વાઈ જાય સરપંચ ના હમો પડે છે ને પણ કોક દાડો તારો ખોટો છે આ જીવન કેટલો રહ્યો ના હોય તો કોક ખાવાની સગવડ કરી હોત ને તો ખાઈ બાઈને પછી હું નીકળી જતો અહીંથી. કાઢી નાખેલો પૈસા ખર્ચવા પડે છે એટલે હેતરમાં ચોરીઓ કરે છે હોરાક ને બૈરામ લાકડીઓ મેલતું તારે. અરે ભાઈ ભાજી નાખવા છે અમુ સુમલા ઈકન સાપરી બનાવવી પડશે અને ઈકન રહેવું પડશે અલે જીવન તમાર હું છે દાડો ઉગન કોકના બૈડા તોડી નાખવા છે ને લાકડીઓ મેલવી છે અરે ફુવા. આ બધો આનો નાટક છે લે લસણ કરી જોઈશું. હુવા ચોરીઓ હેતરમાં કરી જોઈ કહેવા જઈએ ને એટલે પાછા માનતા નહીં ઓ જે ચોરીઓ કરી તાને મારા હેતરમાં મૂળા ને પાલક વાયો છે ને તે પૂરે તો મિલતા બધી નહીં. લઈ ગયો છે બોલો અને માનતો નહીં અને પકડ્યો તો હે ખાતર મૂળા ને પાલક ઓવા અને તારા એતરમાંથી ઓવા ઓહો ચોરી થાય ને ચોરી થઈ પેલો સરપંચ કાર્યો લઈ ગયો છે માનતો તો છે ને જાય એટલે એ જીવન સરપંચ નહીં લઈ ગયો તમારો અરે ફુવા સરપંચ લઈ ગયો મી જોયો છે ને. અલ્યા ભાઈ મારી વાત હોભળો યાર તમે અમારા ગોમો એક નંબરનો ચોરા જેનો છે ગોમ આખું વેચી મારે એવો છે બસ મુરન પાલક તો હું મેલા રહ્યો વેચી મારે. મૂળા ને પાલક લઈ ગયો છે ને ઓવા અલ્યા પેલો મેલ્યો હતો એવો શિયો મેલ લ્યો ખેમલાનો હાડું તે આપણા હેતર બાજુ થી જ આવતો તો તારું આપડે હર્યું નેચાળું ઈકન ને ઓવા ભૂઈ કા ઈ થી આવતો તો હું હવારે સોમાની થી ચા પીને ઘેર આવતો તો ને હા તે મને હોમો મળે આવડું મોટું પોટકું બધીન હા તે પોટકું જ બંધી લઈ ગયો ખાસું બધું લઈ ગયો હે આટલા બધા મૂળા અને આટલો બધો પાલક હા દાંતે નથી વાઢી લઈ મેં ગયો છે કીધું પાછું એને કે હવાર માં કુનું રોશન વાળીને આવ્યો છું તું હા તે મારા હું ગરમી કરતો તો ગરમી કરી ગયો અને મૂળા તો તારા જ લઈ ગયો જીવાણા આવડા મૂળા હતા હા એવડા ને એવડા મૂળા હતા અરે અને જીવણિયા. નથી એના મૂળા તારા જોવા જોવું એની જિંદગીમાં રૂપિયો ખર્ચો નહીં એ મેલ્યા લુખાઈ મારું કચરિયું ઉઠાઈ ગયો તો ચોર કદી સુધરા ઓવા નક્કી તમે બાળો તો મેલ્યા ને અલ્યા મારો ઓછો કમ્પ્લેટ જોવું ને એ સાચું જ દેખાય મને મારી નજર એટલી તેજ છે ને જીવન પેલો લેબડો દેખાય તો ઉપર કાગડો બેહ્યો છે કે નહીં ઓવા કાળું કાળું કોક દેખાય પણ કાગડો છે લે, જીવણિયા. પણ કાળું તો છે ને ઓવા તાણ પછી હું પેલા મેલ્યા ના ઓળખું યાર ના, ના, ફુવા, બીજું કોઈ નહીં. આ ખેમો રહ્યો ને એટલે નક્કી મોકલ્યો છે અને મેલ્યાને મૂળા ને પાલક લેવા. એને ખબર છે કે જીવન એને હેતમ પાલક ને મૂળા છે. હા મને છોકરા. બધી ખબર પડી જાય કાલે મેથી પાક આલ્યો છે ને એટલે ખમણ્યું નહીં હોય હા એટલે બદલો લેવા ચોરી કરવા તારા મોકલ્યો જાહો કરવા કશો વાંધો નહીં. જીવન ખબર પડી ને? ઓવા બીજું કોઈ નહીં એ ખેમલાનું નામ ના આવે ને ઈમો આ મેલ્યાર મોકલે છે ને મેલ્યો તો એક નંબરનો ચોર છે પાછો પાછો આ જાય. એકલા જશો નહીં એકલા જશો નહીં તમે મારા ભત્રીજા એકલા જોઈને કોકનો માર ખાઈ ના, ગયા ફુવા, ઘેર રહો તમે. ના તમે ના પડો હજી હા? મને લઈ જાઓ અંગાથી કોઈ આગુ પાછું થાય તો ફુવા, મોરી તમે તો. તાણે અમુક આવું છું હું ફુવા તમે રવા દીધું હોત તો ચાલો તમે પહોંચી વળી એવા અને છીએ આ પેલો મૂર્છન્યા વાળો નહીં ગોઠવ્યો તમે ઉભા રહો હું આવું છું હારું લે હેડો તાન ખાલી તાણે- ફુવાને પાડશે એટલે પાછો પડશે. અને એમને મેં એડવાન્સ નહીં ધોકું લઈ લ્યો હથિયાર લઈને લો ઘેરથી ના હોય તો ધાર્યું જ લઈ લાવ ઉભા રહો લાકડી જ લેવા દે બધું અને યાર પેલો નહીં પાડી દીધા વગર સોમલા લ્યા બાબડો ઉતાવળ કરવાની નહીં અને હજારું કોઈનું મેળવાનું તાર્યું તો છે નહીં વાંધો નહીં હેડો આ તો તમે મારા ઓછા નક્કી નહીં મેલો બુહા જેવા છો અરે પાડી દે બે તો બે જણા ઓછા નહીં તમે તાર હેડો હું અંગાતી છું ને વાહ ભાઈ વાહ હાટુ હા ખરેખર ગોઠવાઈ મોડો તો હાથ ના જ નહીં પેલા ઓટકારો આવી ગયો ખાધા પેલા ખાલી ખો એટલે ખબર પડે કે એવું લાગશે કે ના સીઝન જ હું બેઠી છે ઓના જેવી મજા આવે જ નહીં એક નંબર છે હો ગોઠિયાન મૂળા ગરમા ગરમ તળે તરત જ ઉઠાઈને લાવ્યો છું કીધું ભાઈ ગરમા ગરમ હાલ
તમે કહેતા હતા કે અમારા હોય ગોઠિયા કે વખણાય છે વાત સાચી છે પોતા રૂ જેવા ગોઠિયા છે ખરા ખાવાનું રાખો તમે બપોરે રોટલા ખાવાનું ભૂલી જાઓ હે? તારે ગોઠિયા તો નાસ્તો કરવા માટે હોય પણ ભરપેટ ખાઈ લે હોય એમ આ જોક જીવનના મૂળા અને હાડુના ગોઠિયા આ રેદું વધારે છે તું તો લુખ્ખા વાયુ લેવા આવ્યો છે એ! તું ચોરીઓ કરવા આવ્યો છે આટલું છે કે સારા હવે થઈ વગરના. ગયો. ખેમલા વચ્ચે નાહવાનું કર કોનું ચોરીઓ કરવા રાખ્યો એમ કેમ હોય હા? એટલે જીવાની આ કોની તમે ચોરી બધા કરી લે? નહીં. હા? ઉભા રહો ખાઈ પીને મારા હાડુના શેરી જેમ પડી જાવ તારો હાડવો ચોર છે નીમો પડ્યા છે એ જમલા પુંદાવાળા એ માપમાં વાત કન્યા કર. મારા. મારા રોટલા ખાતો તો અને વળી પાછો મારા હોમું પડ્યો છે તારા એકન જિંદગી ખાવ ને તોય પૂરું થાય એવું નહીં હા તારો બાપ વાઈ ગયો ઘણું ખાઈ ગયો છે હો મારું પુંદો મેલી ગયો પૂરો છે કઈ ના કહેવા મને. માપમાં રહ. તું માપમાં રહ. એ મૂળાને કટકોઈ લેતો ને હાથ બાજી એ જીવણિયા એ મૂળા લઈ લે એટલે તને મુરા મેઠા લાગે એટલે મને મોકલ્યો આ ચોર ને એટલે તમે બધા ભેગા થઈને કેવા હું માંગો છો એ એમ કહું છું. કેવલા, તે આવું ધંધા આવડે લે ફુવા. હાડું હોય લાયા ને ચોરીઓ કરાવવાની તમે ગામમાં આવશો જ નહીં તમે ગામમાં આવો ને એટલે ઝઘડાવાળો માહોલ કરીને મેલી દો છો ઝઘડો અને હું કરે. તમારી ઇજ્જત રાખું છું તાર સુધી બરાબર છે બાકી હું હાથનો છૂટો માણસ છું. એ હાથનો છૂટો તું હશી પણ હું બુઠ્ઠો છું પાછો આ તો અમે બુઠ્ઠા જેવા જ છો એ ફુવા હું ગરમી ના કરતો અને ખેમલા મૂળા જીવણિયા હોય સાહુલે દોડતા ને દોડતા પટીને પટી ધોકા લઈને વાંકણી આવી જાય તારા મૂળા ગોઠિયા ખાવા હોય તો હેતર રાખવું પડે ભાઈ મૂળા પૂંખવા પડે અને પોણી પોણી પાવું પડે અને પછી ખવાય બજારમાં ગજારે કૂટોય છે બરાબર અને એટલે અમાર કોઈના હાલવાબુ થવાની જરૂર નહીં એમ નહીં. આ બજારમાં જીવનનો મૂળો જાય ને એટલે બધાને ખબર પડી જાય કે આ જીવન મુસાનો મૂળો આવ્યો એટલે આ મુલા તારા છે મહારાજ છે એટલે ખેમા ગધારે કૂટવાય છે એમાં તારા હાડું નીકળ મુરા લેવા મોકલ્યા હતા જીવનિયાને હેતરમાં હા કને મુલા લેવા મોકલે તા તી તમને કને કીધું એ ખેમા ધક્કું નહીં મેલવાનું નકર પછી હા લઈને જ આવ્યો છું એ ખેમલા એક તો ચોરીઓ કરવાની ને મારા ભત્રીજોને ધક્કો મેલવાનો ફુવા મારી મેલ્યો ને એક જ લાફો તો તારા દોત જેરવી નાખ્યો ફોના મોના આ ચકેડી ઘેર લઈ જો નકર બધો ચકેડા જેવા કરી નાખ્યો અમે. ચકેડી ચકેડી કરે ને નકા તારી ભમેળી થઈ જા એ ફુવા માપ મારો લે બધાય તું આ ભમેરા મારે બગાડવું નહીં માપ આ મારો. ભમેરા તું હું કાલાયો તારા હાડું મેલ્યાન હા ઓય મેલે ચોરીઓ કરવા લાવ્યો છું શું છે આ મૂળા સુધી લાવ એમ કે એ મૂકી દે મૂળા એકલા નહીં લાય બોલ. અંગાતી પાલક સુધી એ, ફુવા. એ હાડું એ વચમાં હાથ ના રાખતો બરાબર હું પૂછું છું પણ હું પૂછું છું તમે ને નહીં પૂછતા? હું નહીં પૂછતો હું ઈ હાડું નહીં પૂછ, આ બોલો. મૂકી દે હાડું મુલા ચોકી લાયા હતા હાડું મૂળા આપણા બોરું નાવા જતો તો ને તે રસ્તા મની લેતો આવ્યો કીધું એક બે લઉં મારા નેકરે એટલે 4-5 લીધા મૂળા એકલા નહીં પાલક બોલ છતી લાયો તો પાલક કે લાવ્યો તો હા, ભાજી કાકા. બનાવવા અને ખેમા ઓછું નહીં પૂરેટું બંધી લાવ્યો છે હાથ ચાલાકી એક દારો કચરિયો લઈ જાય નહીં. એક દારો મુરા લઈ જાય તમને યાર કઈ કઈ થાચો કે અમારા ઓટામ તમારી એમને જોતો કોકના હેતરમાં નહીં પહેવાનું તો તમે એવું કરવા જો છો અરે મેં તો કીધું કોઈ નહીં બોલા લેતો જાઉં 4 મૂળા જીવણિયા એ તારા- બરાબર ઉભા રહો. તમારા બધાના મૂળા લીધા છે ને પાલક લીધો છે ને કેટલા પૈસા છે કેવડો ખેમલા હું પૈસો નો પૂછો નહીં મને એવો ને એવો મૂળો કાઢેલ તું લાય મૂળો એ જીવણિયા આમ ખાઈ ગયેલો મૂળો તો જતી લાવી હા, હા, કાન. ચોરી કરતા આવડા છે એ ભૂલ તો નહીં કે મી ચોરી નહીં કરી મારા હાડુથી ભૂલ એમ થઈ ગઈ નહીં. છે. ચોરી તું ના હાલ કહેવાય. આ ચોમલાનો મોમ ધક્કો મેલતો તો હા મને- બુરા લઈ જવાનો પાછો ધક્કો મેલવાનો ધક્કો મેલવાનો ધક્કો મેલવાનો સારા વગરના મારા હેતરમાં પગ સમ મેલ્યો શિવ પગ હતો લાફો એ, એ, એ જીવણિયા, આ પગ તો મેળવી દીધો. તમે લાપોટ ડાપોટ કરી દીધું ને મને મૂળા જે લાયા હતા એની સજા આલી દીધી ને નેકળો હળો. એ નહીં આલી તારા આઢું નાલવાની છે સામુને હાડતા હો ને કે કાલના જેવું થાય મજા નહીં આવે. તમારા- તમારા ધોકે તમારા ટોકા ભઈ એ નાખું ખેમલા મને બીજા વખત ગુનો કર્યો સોમા કાકા તમે કૂદશો નહીં અમન બધી ખબર પડે છે માપમાં જ છીએ અમે આમ તો હા? તમારા હાડું રોટલા ખાઈ ગયો પાછું કેમાં? પાવર કરો અમન બધી ખબર પડે છે કાલનો બદલો લેવા માટે તે તાર આઢું મોકલ્યા હતા મી મોકલ્યા હતા ના, ઓ વાહ! તમે નહીં મોકલે મોકલો. તમારે? ના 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 એ મેં ખોટી વાત તું ભર્યા તળાવમાંથી કોરો નીકળી જાય છે લુખા હાચું બોલ એ ફુવા લુખો લુખો નહીં કરવાનો અરે, હાથ ઉપડી દે. ખેમા. તમારી ઇજ્જત રાખું છું એટલે માફ કરો ખેમા. બોલતો નહીં એટલે વધારે કૂદશો નહીં તારો હાથ ઉપડી જાય ને હું આખો ઉપડી ગયો ખબર નહીં મારો હાથ એ પકડતો હાથે ઉપડી દો, હા, ખા. હાથે તું રાખ ફુવાઓમાં આટલો મોકલ તો કાપી નાખ્યો એક વખત તો જતા કર્યા છે કને જતો આવજો હાડું હાલો હાલો એ, ખેમા. મેં દૂર હોય ને, મેં હાડું દાજી લેતા આવું અહીંથી. લેતા આવું અહીંથી. એ ઝઘડો નહીં ના ના લેતો ઉભો રહેજે તાંડા બધા પારે થયા તો કમાઈ લે ઊંડાવાળા હું છે હું છે હું છે કાપી નાખ. આ મેને કશકો તો હમણાં ભોડું ભોય પણ છે હા, કાપી નાખ. ના, ના, કાપી નાખો. દારી નહીં એ આટલું ટીપા વાળી છે મને ખબર હતી કે આવા ડખા થવાના દે અત્યારે કમ્પ્લીટ કરી ગામમાં જેટલા કાપે મને ખબર હે તું ચડ્ડી પહેરતો ને તાર નમુ તાર પાન રહું
ખબર ને? આ પૈસા તો નહીં. લ્યો, આ મૂકી દીધું. લો, તમે તમારે ઘેર જતા પણ રહો. મૂળો લઈ જાય એનું આ હું પડે મૂળા એ, ગોઠિયાને હાથ ના ડાકતો. નકર વેધી નાખજો આ બધી એ પેલા બાજુ. મુલા કેમાં? પૈસા લઈ જા. આટલો વખત તો દવા દઈએ છે અમે તાર આટલું કહી દેજે પગના મેલે પગના મેલે કહી ઓબલ્યો. દેજે. તમે મને આટલો વખત નહીં દવા દેતા, હું તમને આટલો વખત દવા દઉં છું. અલીમેર ખેમા મૂર્તનના ઓગણામાં પગ મેલ્યો તો ઉલાળી મેલ્યો. નહીં, ગુનો આ તમે વખત નહીં કોઈની કર્યો? શરમ નહીં રહે. ગુનો નહીં કર્યો? ગુનો કરે તો તે માફી માંગી લીધી ને કહીજો મારી ભૂલ થઈ જાય. ભૂલ થઈ ગઈ લ્યો નહીં થઈ એટલું જાય નહીં અમે હેતરમાં પગ ના મેલતો નકર તારો બધો મેલ ઉતરી જા આ ચોરને કાઢી મેલજે ના હોય તો. તમે અને આવા ચોર ના રાખો લ્યા તમે રોટલા ખવડાવો છો, હું ખવડાવું છું. એ ચોરીઓ મારી જ કરવાની. અમુ મારો હાડું ચોઈ નહીં જાય. અમુ તો હોય જ રહે. 365 દાડા મારા ઈ રહે. જો આખા નખરું તો હારું. મારતા હા. હા, ઘર મારજો. મેલી બહાર નીકળો ને. મારજો, વાઘના થયા હોય તો મારજો તો. હા, મારશું, મારશું. વાપરી લે ઓયના ઓય રહેશે ને અને ઘર મેલી નીકળે ને તો એના ગુડા ભઈ જશે ગોમમાં આવશે વટકે થા. જેને જે કે ચેલેન્જ આલી છે એટલે જેને જે ફોતરું ફોડવું હોય ને અરે ફોડી નાખજો. ખેમા ઘરમાં રાખજે ને કે હોજે હાથમાં નહીં આવે તારો હાડું. ઓહો પાછો. તમે તો બધા થૂક જ ઉડાડશો અને ખેમા મૂર્તન તો કરીને વતારશે. ઓમે ઓય આય ગોબરિયા વાળા. હાટું લાવો તા ગોઠિયા તમારા પડે અરે હું એકલું. પૂંછડામાં પેઈ ગયા ગોઠિયા. હું એકલું આમ મારે પૂંછડા બધા. તમને શરમ નહીં આવતી યાર, તમે પેલા કૂતરા જેવા છો. અમે બે મૂળા લાયા છીએ રસ્તામાં ની કોઈ આખું પાડ્યું તો નહીં ચૂંટી લાયા તમારી છો તમારા બે મૂળા લાયા છો, મેં જોયા છે યાર. 25 મૂળા લઈને આવ્યા છો. અમે ભૂલ થઈ જાય એક વખત અરે મારા ખાવા રાહુલ- જોગ લેવા હોય તો એક બે લેવાના હોય. અને તમે કહેતા હું પૈસા લઈને લાવ્યો છું ને બજારમાં વેચાવા આવ્યા હતા તે. અમે એ તો કહેતો તો પણ તમે નતા પૈસા. દુઠ્ઠા છો યાર. કોક બધું હાથ પગ ભાઈ નાખશે તો મારી આબરૂ કઢાવશો. તમારાથી કશું નહીં થાય એવું હાટું કોઈ કર રહ્યા જેવું નહીં આખા ગામના ઘેર આઈ લાફા મેલી તો ટોકા મેલી તો એ ના ચાલે હાડું આમ power ભૂલ હોય કરો છો. ને તો ભૂલ કબૂલ કરવી પડે. આખો દાડો ભૂલ હોય તે થોડા માર ખાવા આવે છે એવું હોય. આરે બધા ખાઈ પીને મારા શેડી પડી ગયા છે ને પણ ઓન પરચા તો હલવા જ પડશે. અને આ મારા હાડુની આબરૂ કાઢી છે ને ઓવાની આ કાઢવી તો પડશે જ. મારા હાડુન જેટલા લાફા મેલ્યા છે ને જેટલા ધોકા મેલ્યા છે ને એટલા ધોકા મારે મેળવા તો પડશે જ. નકર ઓના આગળ મારી આબરૂ છે. કોઈ જવું નહીં, કોઈ કન જ બેહો. કોઈના બાપની તાકાત નહીં કે તમને ઓગળે ડર પણ નખરો કરશો નહીં. અમે ખાવાની વસ્તુ લાયો શું કે ચોરી તો નહીં કે કોઈનું રૂનું કટ્ટું લાયો ના એવી વાત. કોઈના ફૂલા લાયો હવે ખાવાની વસ્તુથી ખાવા લાય આપણે મોનીએ છીએ પણ આ બધા માણસો ખરા ને લડવા ઝઘડા કરવા બેસી રહ્યા છે એટલે એટલે. તમે નહીં મિલી એકતા કોઈને લાફો હાડું તમે આ પેલો તમારો પાળેલો હોય અહીં મેલી જો કેમાં મૂર્તન બુદ્ધિથી કોમ લે હતો. જો બળ વાપરે જેવો એકણ બળ વાપરે છે ને જો કળ વાપરે જેવો નીકળ કળ વાપરે. તમારા ભારત જ આ લોકોને હું ના મારું અને જે દાડો હું બદલો લઉં એ દાડો તમારો હજી જોઈને જવાનું. બરાબર ને? બરોબર ખાઈ લો હળો મને. મને આ નહીં વચ્ચા મોઢ લાયા તા મૂળા લઈ જાઓ પાછા છોય જતા ના હો હું ઘર મેલી. મને ના પૂછ્યા જતો વગર. આ તો મને કહું. આમ તો ઘેર ના બોરી ને જાઉં ના કે કંટાળી જ્યાં છે મારા વર્ષા કોક નવું કરી દીધો મારે હું દવા બાલવાનો મારે હાડીને એ વાત સાચી ભોણીએ રસ્તામાં રહી યાર. ના જવું જ નહીં સાહેબ